તમારું ધ ફૂડી કિચનમાં। આજે હું તમારા માટે લઈને આવી છું બટાકા પૌવાની રેસીપી। ઘરે તો તમે બનાવતા જ હશો, પણ બધાની અલગ અલગ સ્ટાઇલ હોય છે। આજે મારી સ્ટાઇલથી આપણે બનાવીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ। તો સૌપ્રથમ બટાકા પૌવા બનાવવા માટે હું તમને સામગ્રી જણાવી દઉં છું। આપણે એક વાટકી પૌવા લીધેલા છે, એક નાની સાઈઝનું બટેકું સમારીને લીધેલું છે, ઝીણા ઝીણા કટકા કરી દીધા છે આપણે, એક લીલું મરચું લીધેલું છે આપણે, એક ટામેટું લીધેલું છે નાની સાઈઝનું, અને 2 ચમચી જેટલી આપણે સિંગદાણા લીધેલા છે। અને બીજી જે વસ્તુ જોશે હું તમને આગળ વિડીયોમાં જણાવતી રહીશ। બટેકા પૌવા બનાવવા માટે આપણે એક કડાઈમાં તેલ લીધેલું છે 2 પરી જેટલું, એની અંદર આપણે રાઈ એડ કરી દઈશું। 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું। રાઈ આપણે એડ કરી દીધી છે। હવે આપણે એની અંદર સિંગદાણા એડ કરી દઈશું અને આપણે શેકાવા દઈશું અને બટેકા એડ કરી દઈશું અને લીલું મરચું જે આપણે સમાર્યું છે તે એડ કરી દઈશું અને બટેકાને ચડવા દઈશું। આપણે મિક્સ કરતું રહેવાનું છે, તેમાં જ આપણે સાતળવાનું છે બટેકાને। હવે આપણે ટામેટું એડ કરી દઈશું આને 2 મિનિટ સુધી સાતળી લઈશું। આ સતળાય ત્યાં સુધી આપણે પૌવા ધોઈ નાખીશું। આપણે આમાં થોડું પાણી એડ કરીને ધોઈ નાખીશું। બટેકા સરસ સતળાઈ ગયા છે। હવે આપણે એની અંદર પૌવા એડ કરી દઈશું। થોડી આપણે હળદર એડ કરી દઈશું 1 ચમચી જેટલી, આટલી આપણે હળદર એડ કરી દઈશું। થોડું ધાણા જીરું એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું। હવે આપણે મિક્સ કરી દઈશું। સરસ આપણા પૌવા એકદમ છૂટા છૂટા થયા છે, તમે જોઈ શકો છો। હવે આપણે લીંબુ એડ કરી દઈશું, લીંબુનો રસ થોડો એડ કરી દઈશું। આની અંદર આપણે ખાંડ પણ એડ કરી શકીએ છીએ, થોડી આપણે ખાંડ એડ કરી દઈશું। ઉપરથી આપણે કોથમીર એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું અને હવે આપણે સર્વ કરી દઈશું।